કમળાબેન નાનુભાઈ પટેલ અડાજણ ને મને એમ લગભગ 8-10 વર્ષ પહેલાં સ્વાસ્થ્ય તકલીફ હતી. એટલે દમ ટાઈપ જેવું હતું. તો અહીંયા ડૉક્ટર સાહેબની દવાથી મને લગભગ 6-8 મહિનામાં એકદમ કમ્પ્લીટ બધું સારું થઈ ગયું ને એકદમ હટ્ટી ફટ્ટી થઈ ગઈ છું. કયા ડૉક્ટર સાહેબની દવાથી? હા, સંદીપભાઈ પટેલની દવાથી મને એકદમ એકદમ જ શ્વાસની તકલીફ જ એકદમ જતી રહી મારીને. એકદમ હવે શરદી ખાંસી જે બધું હતું ને બધું કમ્પ્લીટ બધું નાબૂદ થઈ ગયું એકદમ એટલે ને એકદમ અત્યારે શોર્ટ પર મને શરદી ખાંસી બિલકુલ કશું કંઈ જ નથી અત્યારે એકદમ જ.